ચાટ નામ પડતા જ ચાટ કોઈ પણ હોય બધાના મોંમાં પાણી તો આવી જ જાય। 2 દિવસ પહેલાં અમે ચાટમાં વપરાતી 3 પ્રકારની તીખી લાલ, લીલી અને ખાટી મીઠી ચટણી કઈ રીતે બને ને તેની રીત બતાવી હતી, તો તેનો વિડીયો જરૂરથી જોઈ લેજો। આજે આપણે એ જ ચાટની બધી ચટણીનો ઉપયોગ કરી આ ઠંડીમાં સાંજે બધાને ભાવે ને તેવી એક ચટપટી ચાટ બનાવી। ચાટ બનાવવાની શરૂઆત આપણે 1 કપ સફેદ વટાણાને 8 થી 9 કલાક પલાળવા રાખ્યા હતા। પલરી અને વટાણા છે ને તે સાઈઝમાં મોટા થઈ ગયા છે। હવે પલાળેલા વટાણાને આપણે કુકરના ખાનામાં પાણી કાઢી અને ઉમેરી દઈશું। બધા વટાણા છે તે ખાનામાં ઉમેરાઈ જાય ને એટલે હવે તેમાં 1 ગ્લાસ ચોખ્ખું પાણી પણ ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું। હવે હાથ વડે જ પાણીમાં મીઠું હલાવી અને મિક્સ કરશું। વટાણા ભરેલા આ ખાનાને આપણે કુકરમાં તળિયે પાણી ઉમેરી અને સ્ટેન્ડ રાખી અને તેની પર ગોઠવી દેવાનું છે। ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર 3 થી 4 સીટી કરી લઈશું। રગડા માટે વટાણા બફાય છે ને એ દરમિયાન આપણે પ્રથમ સમોસાના લેયર માટે લોટ બાંધી લઈએ। અહીં મેં 1 બાઉલ એટલે કે વજનમાં 100 ગ્રામ મેંદો પોળા વાસણમાં ઉમેરી દીધો છે। હવે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન અજમો ઉમેરી દઈશું। તેની સાથે 3 ટીસ્પૂન તેલ પણ ઉમેરવાનું છે, જેથી સમોસાનું પડ છે ને તે એકદમ ક્રિસ્પી અને ફળસું બને। હવે તેલ, મીઠું, અજમો બધું લોટમાં એકદમ સરસ રીતે હલાવી અને મિક્સ કરી દેવાનું છે। અહીં આજે આપણે મેંદો જ ઉમેર્યો છે, પણ જો મેંદા સાથે ઘઉંનો લોટ ઉમેરવો હોય ને તો તેટલા જ પ્રમાણમાં ઘઉંનો લોટ પણ ઉમેરી શકાય છે। બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે। અહીં આ લોટ છે ને તે રોટલી જેવો સોફ્ટ નથી બાંધવાનો, પણ પરોઠા પૂરી જેવો કઠણ બાંધશું। લોટ બંધાઈ ગયો છે તો તેના ઉપર 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને લોટને થોડો એવો મસળી લઈશું। ત્યાર પછી તેને ઢાંકણ વડે કવર કરી દઈશું। લોટ કોણાય છે ને ત્યારે આપણે સમોસાના ફિલિંગ માટેનો મસાલો પણ બનાવી લઈએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા ઉમેરશું। ગરમ થતા તેલમાં 1/4 ટીસ્પૂન જીરું ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન વરિયાળી ઉમેરશું। જીરું સાથે વઘારમાં વરિયાળી ઉમેરવાથી મસાલો એકદમ ફ્લેવરફુલ બને છે। તેની સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું। હવે એક નાની સાઈઝની ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા વઘારમાં ઉમેરવાના છે। ડુંગળીને મિક્સ કરતા જઈ અને વઘારમાં સાતળશું, સાથે સાથે તેમાં લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દઈશું। હવે બંનેને હલાવી અને મિક્સ કરતા જઈ ડુંગળી ગુલાબી બ્રાઉન થાય ને તેવી સાતળવાની છે। અહીં જો તમે સમોસામાં ડુંગળીનો ટેસ્ટ ના ભાવતો હોય ને તો વઘારમાં ડુંગળી નહીં ઉમેરવાની। માત્ર અડધી મિનિટમાં ડુંગળી સાતળવાની સુગંધ સાથે ડુંગળીનો કલર પણ ગુલાબી બ્રાઉન થઈ ગયો છે। તો સતળાતી આ ડુંગળીમાં આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું। 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરવાનો છે। તેની સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું। બધા મસાલા ઉમેરાઈ જાય ને એટલે માત્ર 20 સેકન્ડ મસાલાને વઘારમાં મિક્સ કરશું, જેથી મસાલા સતળાઈ પણ જાય અને વધારે આકરા પણ ના થઈ જાય। સહેજ એવું મિક્સ કર્યા પછી તુરંત જ તેમાં 3 થી 4 ચમચી જેટલા બાફેલા લીલા વટાણા ઉમેરી દેવાના છે। તેની સાથે મેં અહીં 3 મીડિયમ સાઇઝના બટેટાને બાફ્યા હતા, તો આ બાફેલા બટેટાને પણ મેશ કરી ઉમેરી દઈશું। બટેટા ઉમેરાઈ ગયા પછી હવે વટાણા બટેટા બધું મેશ કરતા જઈ અને વઘારમાં મિક્સ કરી દઈશું। ધીમે ધીમે કરતાં બધો વઘાર છે ને તે મસાલા બટેટામાં એકદમ સરસ મિક્સ થઈ અને સ્વાદિષ્ટ બટેટાનો મસાલો બની ગયો છે। તો હવે ઉપરથી અડધા લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે। લીંબુ નીચોવાઈ જાય ને એટલે સમારેલી કોથમીર થોડી એવી ઉમેરી દઈશું। તેની સાથે હવે આ મસાલાને એકદમ ચટપટો બનાવવા માટે 1/4 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરશું। હવે ફરીથી બધું મસાલામાં મિક્સ કરશું। સંચળ પાવડર ઉમેરવાથી મસાલો છે ને તે નોર્મલ સ્વાદ કરતાં વધારે ચટપટો અને સ્વાદિષ્ટ બને છે। જો હજી સુધી તમે ક્યારે સમોસામાં સંચળ પાવડર ના ઉમેર્યો હોય ને તો એક વખત ઉમેરી અને પછી મસાલો ચાખજો। મસાલો ચાખતા જ ઓટોમેટિક તમને ખ્યાલ આવી જશે કે મસાલામાં શું ડિફરન્સ અને કેમ વધારે સરસ ટેસ્ટ થયો છે। સમોસાના સ્ટફિંગ માટેનો મસાલો બની ગયો છે, તો હવે ગેસ બંધ કરી અને આ મસાલો સહેજ ઠંડો થવા રાખી દઈશું। એ દરમિયાન કુકરમાં વટાણા એકદમ સરસ બફાઈ ગયા છે અને બફાયેલા વટાણા આખા પણ રહ્યા છે। વટાણાનો દાણો પ્રેસ કરતાં તે ઇઝીલી પ્રેસ પણ થઈ જાય છે। તો હવે રગડો વઘારી લઈએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં આશરે 4 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે। અહીં આ તેલ છે મેં ટેબલ સ્પૂન પ્રમાણે ઉમેરેલું છે। તેલ ગરમ થઈ જાય ને એટલે હવે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું, સાથે 1 ટુકડો સૂકા લાલ મરચાંનો પણ ઉમેરશું, 1 તજ અને 1 લવિંગ પણ ઉમેરી દેવાના છે। હવે વઘારમાં બધા આખા મસાલા હલાવી અને મિક્સ કરશું, જેથી મસાલા છે ને તે પ્રોપર સતળાઈ જાય। વઘારમાં મસાલા સતળવાની સુગંધ આવવા લાગે ને એટલે તેમાં એક મોટી સાઈઝની ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી દઈશું। હવે વઘારમાં ડુંગળી મિક્સ કરી અને સાતળતા જઈશું।
સાથે સાથે લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દેવાના છે અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દઈશું. અહીં ડુંગળી છે ને ગુલાબી બ્રાઉન થાય ને ત્યાં સુધી સતત મિક્સ કરતા જઈ અને સાતળી લેવાની છે. માત્ર 1 મિનિટ સાતળતા ડુંગળી હવે ગુલાબી બ્રાઉન સતળાઈ અને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો સતળાતી આ ડુંગળીમાં એક મોટી સાઈઝના ટમેટાના ટુકડા પણ ઉમેરી દઈશું. ટમેટાને પણ વઘારમાં મિક્સ કરતા જઈ અને સાતળશું. ટમેટા સતળાય છે ને એ દરમિયાન સાથે સાથે તેમાં મસાલો પણ કરી લેવાનો છે. તેના માટે આ વઘાર પૂરતું મીઠું ઉમેરશું, કારણ કે વટાણા બફાવ સમયે આપણે મીઠું ઉમેરેલું જ છે. તેની સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરી દઈશું. મસાલા બધા ઉમેરાઈ જાય ને એટલે હવે બધા મસાલાને ડુંગળી ટમેટા સાથે મિક્સ કરી દઈશું અને સાતળશું, જેથી મસાલા સતળાય તેમાં ફ્લેવર ઉભરી અને બહાર આવે. માત્ર અડધી મિનિટમાં જ મસાલા સતળાઈ ગયા છે અને ટમેટા પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે બાફેલા વટાણાને આ વઘારમાં ઉમેરી દેવાના છે. વટાણા ઉમેરાઈ ગયા પછી તેને વઘારમાં મિક્સ કરી અને બધું ઉકળવા દઈશું. વટાણા ઉકળવાની શરૂઆત થાય ને એટલે હવે તેમાં એક બાફેલું બટેટું મેશ કરી અને ઉમેરશું. રગડામાં મેશ કરી બાફેલું બટેટું ઉમેરવાથી રગડાનો રસો છે ને તે ઘાટો થાય છે. હવે બધું 2 મિનિટ જેવું ઉકળવા દઈશું. અહીં હવે રગડો એકદમ સરસ ઉકળી ગયો છે અને રસો પણ ઘાટો થઈ ગયો છે. તો ઉકળતા આ રગડામાં અડધી ટીસ્પૂન ચાટ મસાલો પાવડર ઉમેરશું. સાથે સમારેલી કોથમીર પણ ઉમેરી દેવાની છે. હવે બધું ફરીથી એક વખત મિક્સ કરી લઈશું અને ઉકળતા રગડાનું ઢાંકણ ઢાંકી અને ગેસ બંધ કરી દેવાનો છે, જેથી પીરસવા સમયે આ રગડો ગરમા ગરમ રહે. રગડો તૈયાર થઈ ગયો છે. તો હવે સમોસા પણ બનાવી લઈએ. તેના માટે અહીં લોટનું ઢાંકણ ખોલી કૂણવાયેલા લોટને થોડો એવો મસળી લઈશું. હવે લોટમાંથી આપણે રોટલી બનાવીએ ને તે સાઈઝના લુવા બનાવી લેવાના છે. આટલા લોટમાંથી ટોટલ 7 લુવા બન્યા છે, એટલે કે 7 લુવામાંથી 14 સમોસા તૈયાર થશે. લુવાને હવે 2 હાથ વડે ગોળ પણ વાળી લઈશું. ત્યાર પછી પાટલી પર ગોળ લુવાને લઈ અને વણી લેવાનો છે. અહીં લોટમાં ફક્ત મેંદો જ વાપર્યો છે અને લોટ પણ કઠણ રાખ્યો છે ને એટલે રોટલી વણવામાં ક્યાંય કોરા લોટની જરૂર નહીં પડે. સમોસા રગડા માટે આપણે મીડિયમ સાઇઝના સમોસા જ બનાવશું, એટલે આપણે મીડિયમ સાઇઝની રોટલી વણી લેવાની છે. અહીં આપણે જોઈએ ને એ સાઇઝની રોટલી વણાઈ ગઈ છે. વળી રોટલીની થિકનેસ પણ એકદમ પતલી નહીં, પણ એનાથી મીડિયમ સાઇઝની રાખવાની છે. રોટલી વણાઈ જાય ને એટલે હવે ચપ્પુની મદદ વડે આપણે રોટલીના 2 એક સરખા ટુકડા કરી લઈશું, જેથી એક રોટલીમાંથી 2 સમોસા વાળી શકાય. 2 ટુકડામાંથી એક પાર્ટ સાઈડમાં રાખી દઈશું અને એક ભાગ લઈ આ રીતે અડધા રોટલીના ભાગને ફોલ્ડ કરી તેની ઉપરની કિનારી પર પાણી લગાડી લેવાનું છે. પાણી લગાવાઈ જાય ને એટલે હવે બીજી સાઈડના ભાગની કિનારી આ રીતે પાણી લગાવેલા ભાગ ઉપર ચિપકાવી દઈશું. હવે ઉપર અને નીચે બંને સાઈડ પ્રેસ કરતા જઈ અને ચિપકાવી દેવાની છે અને ઉપર પોઈન્ટનો ભાગ પણ એકદમ પ્રેસ કરી દેવાનું છે, જેથી તળાતા સમયે ક્યાંયથી સમોસું ખુલી ના જાય. બંને સાઈડની કિનારી ચિપકાવાઈ ગયા પછી હવે એક કોન શેપ તૈયાર થઈ ગયો છે. તો હવે સમોસાનું બનાવેલું સ્ટફિંગ છે ને તે 1 ચમચી જેટલું આ વાળેલા કોનમાં વ્યવસ્થિત રીતે ઉમેરી દેવાનું છે. મસાલો ઉમેરાઈ જાય ને એટલે હાથ વડે પ્રેસ કરી લઈશું. મસાલો બરાબર પ્રેસ થઈ જાય ને એટલે સમોસાની નીચેની કિનારી પર પાણી લગાવી લઈશું. બસ એક બાજુ પાણી લગાવાઈ જાય ને એટલે બંને ખુલ્લી કિનારીને પ્રેસ કરી એકબીજા સાથે એકદમ વ્યવસ્થિત રીતે ચિપકાવી દેવાની છે, જેથી મસાલો અંદર સરસ રીતે પેક થઈ જાય અને તળવા સમયે ક્યાંયથી પણ આ સમોસું ખુલી ના જાય. અહીં મીડિયમ સાઇઝનું સમોસું બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે તેને એક ડીશમાં રાખી દઈશું. હવે આ જ રીતે અહીં આ લોટમાંથી બધા સમોસા વાળી અને તૈયાર કરી લેવાના છે. સમોસા વળાઈ ગયા છે ને બીજી સાઈડ ગેસની સાવ લો ફ્લેમ પર મેં તેલ ગરમ કરવા રાખેલું હતું, તો તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં સમોસું ઉમેરી દઈશું. તેલ ગરમ કરવા સમયે ગેસની ફ્લેમ સાવ લો જ રાખી હતી ને એટલે તેલ બહુ જ ઓછું ગરમ થયું છે, માટે સમોસું તુરંત ઉપર નહીં આવે. તો સાથે સાથે કઢાઈમાં સમાઈને તેટલા વધારે સમોસા ઉમેરી દઈશું. અહીં ટોટલ મેં 5 નંગ સમોસા ઉમેર્યા છે. અહીં સમોસાનું પડ થીક હોય છે અને આ પડ ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ ક્રિસ્પી પણ થવું જોઈએ, સાથે તે અંદર સુધી ચડી જવું જોઈએ. માટે ગેસની ફ્લેમ સાવ લો જ રાખી અને આપણે આ સમોસાને સાઈડ ચેન્જ કરતા જઈ અને તળવા દઈશું. ફરસાણની દુકાનમાં પણ જ્યારે સમોસા તળાતા હશે ને ત્યારે તમે જોયા હશે કે એકદમ લો ફ્લેમ પર મોટા તવામાં અસંખ્ય સમોસા એક સાથે મિનિટો સુધી તળાતા જ રહેતા હોય છે. અહીં આ સમોસાને તળાતા લગભગ 9 થી 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને સમોસાનું ઉપરનું પડ છે ને તે ક્રિસ્પી થઈ ગયું છે, સાથે ગોલ્ડન બ્રાઉન અને એકદમ ફરસું પણ લાગી રહ્યું છે. તો સમોસા એકદમ સરસ તળાઈ ગયા છે.
તો હવે તળાતા આ સમોસાને આપણે તેલમાંથી નિતારી અને એક ડીશમાં બહાર કાઢી લેવાના છે. અહીં આ રીતે તળાતા બધા સમોસાને તેલમાંથી બહાર કાઢી લીધા છે. તો હવે આ જ રીતે ગેસની લો ફ્લેમ પર જ બાકી વાળેલા સમોસા છે ને તે તેલમાં ઉમેરી દેવાના છે અને તેને પણ તળી લેવાના છે. બધા સમોસા તળાઈ જાય ને એટલે હવે આપણે સમોસાની ચાટ બનાવી લઈએ. તેના માટે એક સમોસાને આપણે 3 ટુકડા કરશું અને એક ડીશમાં લઈશું. અહીં આજે આપણે મીડિયમ સાઇઝના સમોસા બનાવ્યા હોવાથી મીડિયમ સાઇઝના આ સમોસાના 3 ટુકડા કરી અને ડીશમાં ગોઠવી દઈશું. ગોઠવાયેલા સમોસાના ટુકડા ઉપર હવે ગરમા ગરમ સફેદ વટાણાનો રગડો પણ ઉમેરી દઈશું. અહીં આપણે બધા સમોસાના ટુકડા કવર થઈ જાય ને તે રીતે રગડો ઉમેરી દેવાનો છે. ગરમા ગરમ રગડો ઉમેર્યા પછી પ્રથમ લસણની તીખી લાલ ચટણી ઉમેરી દઈશું. દરેક ચાટમાં વપરાતી ચાટની 3 પ્રકારની ચટણીની રેસીપીનો વિડીયો તમે મંગળવારે અમારી ચેનલ પર જોયો જ હતો. તો તેમાંની જ એક બનાવેલી લસણની લાલ ચટણી આ છે. આપણે જેટલું તીખું ખાતા હોય ને તે પ્રમાણે આ તીખી લાલ ચટણી ઉમેરી દેવાની છે. સાથે જ આ વિડીયોમાં બતાવેલી આદુ મરચાંની લીલી ચટણી છે ને તે પણ સ્વાદ પ્રમાણે ઉમેરશું. હવે આ બંને ચટણી ઉમેરાઈ ગઈ છે, પણ ખાટી મીઠી ચટણી વગર તો ચાટ અધૂરી કહેવાય. માટે એ જ વિડીયોમાં બતાવેલી હતી ને તે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી આપણે ઉપરથી ઉમેરી દેવાની છે. બધી ચટણી ઉમેરાઈ જાય ને એટલે થોડી એવી સમારેલી ડુંગળી પણ ઉમેરી દઈશું. ડુંગળી ઉમેરાઈ ગયા પછી તળેલા સિંગદાણા પણ ઉમેરી દેવાના છે અને હવે થોડી ઝીણી સેવ પણ ભભરાવશું. સૌથી છેલ્લે થોડી સમારેલી કોથમીર વડે સમોસા રગડાને ગાર્નિશ કરી દઈશું. ઠંડીમાં આવી ચાટની ડીશ જોઈને કોનું મન છે ને તે સમોસો રગડો ખાવાની ના પાડે તો જ નવાય. તો આવી ગયું ને મોંમાં પાણી. ફ્રેન્ડ્સ, તો જરા પણ સમય બગાડ્યા વગર આ વિડીયો જોઈ અને ઘરમાં બધા માટે ચટપટી આ ચાટ એટલે કે સમોસા રગડો જરૂરથી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે ઘરમાં બધાને આ ચટપટો સમોસા રગડો ભાવ્યો કે નહીં. સાથે રેસીપી ખરેખર ગમી હોય ને તો લાઈક કરી અને જરૂરથી શેર કરજો. અને હા, આવી અનેક ચટપટી ઉપયોગી રેસીપી જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.